हेलो मारी चैनल में तमारू स्वागत है। आज बनावीशुं काची केरी अने लसणनी चटनी, जेने तमे स्टोर पण करी शको छो। तो चलो रेसिपी शुरू करिए अने रेसिपी पसंद आवे तो वीडियोने लाइक और चैनल ने सब्सक्राइब करवानुं ना भूलता। तो काची केरी अने लसणनी चटनी बनाववा माटे मैं अहीं 3 काची केरी लीधी छे, जेनी आपणे छाल उतारी अने मोटा मोटा पीसीस में कट करी लेवानी छे। तो अहीं मैं रफली छे कट करी लीधी छे। हवे आपणे अहीं मिक्सर जार लेशुं, जेमां जे केरी आपणे सुधारी छे एड करी देशुं अने त्यारबाद 1 इंच आदुनो टुकड़ो, त्यारबाद 1/3 कप जेटली लसणनी कळीओ। हवे मसाला करीए तो अहीं स्वाद प्रमाणे मीठुं मैं 1 चमची जेटલું લીધું છે। त्यारबाद 1 चमची जेटलो जीरानो पाउडर, 1 चमची जेटलो धाणानो पाउडर, जो तमारी पासे धाणा जीरानो पाउडर होय तो ए उमेरी शको। त्यारबाद अर्धी चमची जेटली हळदर અને હવે 2 મોટી ચમચી જેટલું લાલ કાશ્મીરી મરચું, જેનાથી કલર સરસ આવશે અને તીખાશ પણ માપસરની રહેશે। હવે આપણે આ બધી વસ્તુને પાણી વગર જ પીસી લેવાની છે। તો અહીં પાણી એડ કર્યા વગર આપણે એને પીસી લેશું। અહીં જ્યારે પીસો ત્યારે એકદમ ફાઇન પેસ્ટ ન બનાવી લેવી, નહીં તો ગ્રેવી જેવું લાગશે। તો અહીં કેરી અથવા તો લસણના જે ટુકડા હોય એ થોડા થોડા રહી જાય તો એ ચટણીમાં ખૂબ જ સરસ લાગતા હોય છે। હવે આપણે આને સ્ટોર કરવા માટે એક કડાઈમાં 2 ચમચી જેટલું તેલ લેશું, લગભગ 2 ટેબલસ્પૂન જેટલું। હવે તેલ ગરમ થાય એટલે પિંચ જેટલી હિંગ નાખવાની અને હવે જે આપણે ચટણી રેડી કરી છે એને આમાં નાખી અને લગભગ લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર 5 મિનિટ સુધી સાતળવાની છે અને એક વખત એને મિક્સ કરી લ્યો। ત્યારબાદ હવે આપણે આમાં ગોળ ઉમેરીશું। તો અહીં તમે ખાંડ ઉમેરી શકો, પણ આપણે અહીં ગોળ ઉમેરી રહ્યા છીએ। તો અહીં 1 ચમચી જેટલો ઢીલો ગોળ મેં લીધો છે। તમે જો તમારી પાસે ગોળનો પાવડર હોય છે જે માર્કેટમાં ઇઝીલી અવેલેબલ હોય છે એ ઉમેરવો હોય તો એ પણ ઉમેરી શકો। બને ત્યાં સુધી ખાંડનો ઉપયોગ ન કરવો। હવે બધી જ વસ્તુ મિક્સ કર્યા બાદ તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે આ ચટણીને પકવવાની છે। તો તેલ છૂટું પડવા લાગ્યું છે, લગભગ 5 મિનિટ બાદ આવી રીતે તેલ છૂટું પડી છે એટલે તમે જોઈ શકો છો ચમચીની મદદથી હું મિક્સ કરીશ એટલે એકદમ લચકા જેવું બની જશે। તો બસ આપણી આ કેરી લસણની ખાટી મીઠી અને તીખી ચટણી તૈયાર થઈ ગઈ છે। ગેસ બંધ કરી દેશું અને હવે આપણે આ કડાઈને ઉતારીને એકદમ ચટણી ઠંડી થાય ત્યારબાદ એને એરટાઇટ ડબ્બામાં તમે એને ભરી અને 1 થી 2 મહિના સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો। ઉનાળામાં કાચી કેરીની આ ચટણી છે એ જમવામાં સ્વાદ વધારી દેતી હોય છે। આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે। ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।